કેમ છો મિત્રો? ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે બાજરાના ચમચમિયા બનાવવાના છે। અત્યારે મેથીની ભાજી, કોથમરી બધી ભાજીઓ પુષ્કળ પ્રમાણમાં આવી રહી છે। તમે આવી રીતના જોઈ શકો છો। આપણે ઢેબરા અને થેપલા ખાઈને બહુ કંટાળ્યા છે। એક વખત આવી રીતના ગરમા ગરમ નાસ્તો બનાવવાની ટ્રાય કરજો। સૌ પ્રથમ તો આપણે એક મિક્સિંગ બાઉલ લેશું। તેમાં મેં અત્યારે 1 કપ બાજરાનો લોટ લીધો છે। એમાં હાફ ટીસ્પૂન જેટલો આદુ મરચાંની પેસ્ટ છે તે એડ કરું છું। તમે જેવી તીખાસ ખાતા હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો। આ છાશ છે, મેં અત્યારે અડધો કપ છાશ લીધેલી છે। છાશ મેં ગરમ કરીને લીધેલી છે, કારણ કે આપણે બાજરીના લોટના ચમચમિયા બનાવીએ છીએ તેમાં આપણે જૈન લોકો છે તે કાચા દહીં છાશનો યુઝ નથી કરતા, માટે મેં છાશને ગરમ કરીને લીધેલી હતી અને ઠંડી પાડી દીધી હતી। અને હવે હું હાફ કપ જેટલું મેથી છે, મેથીના પાન બરોબર ધોઈ અને નિતારીને લઉં છું। ખાસ વાતનું ધ્યાન રાખજો, એકદમ નિતારીને લેજો। અને પા ભાગ કોથમરી છે તે એડ કરું છું। 1/4 થી ઓછી એટલે કે 5 ટીસ્પૂન જેટલી 5 ચમચી આપણે હિંગ એડ કરશું। ચપટી હળદર એડ કરશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। થોડું લાલ મરચું એડ કરું છું, તે પણ 5 ટીસ્પૂન જેટલું જ એડ કરેલ છે। અજમા છે, અજમાને આપણે આવી રીતના હાથેથી ક્રશ કરી લેવાના છે, તે હું હાફ ટીસ્પૂન જેટલા એડ કરું છું। આપણે 1 ટેબલસ્પૂન જેટલા તલ એડ કરીશું અને 5 ટીસ્પૂનથી ઓછી ખાવાના સોડા છે તે હું એડ કરું છું। અને હવે આપણે આને ધીમે ધીમે મિક્સ કરી લેવાનું છે। અંદર આપણે છાશ એડ કરી છે એટલે જોઈએ તો જ પાણી લેજો। પહેલાં આપણે મિક્સ કરી લેવાનું। થોડુંક થોડુંક લઈને આપણે પાણી એડ કરીશું। આ ઇન્સ્ટન્ટ બની જતો નાસ્તો છે। અત્યારે મેથીની ભાજી પુષ્કળ પ્રમાણમાં આવે છે, આમ છોકરાઓ ભાજી ખાવા રેડી નથી હોતા, તો તમે આ ગરમ ગરમ નાસ્તો બનાવી શકો છો। સવારે ઇન્સ્ટન્ટ નાસ્તો બની જાય છે અને રેસ્ટ આપવાની પણ જરૂર હોતી નથી। અને આપણે એક થીક બેટર રેડી કરીશું। તમે જોઈ શકો છો આવું આપણું થીક બેટર હોવું જોઈએ। આપણે જેવી રીતના ઉત્તાપમ ઉતારીએ છીએ તે રીતનું બેટર હોવું જોઈએ। આપણું આ બેટર રેડી થઈ ગયું છે। આપણે ગેસ ઉપર નોનસ્ટિક પેન છે તે ગરમ થવા રાખી દેશું। આપણે પેનને એક વખત લૂછી લેશું। આપણી પેન ગરમ થઈ ગઈ છે। હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને એની ઉપર ઘી છે, આ ટ્રેડિશનલ વાનગી છે એટલે આની ઉપર ઘીનો યુઝ થાય છે। તમારે તેલ બટર પણ કંઈ યુઝ કરવું હોય તો તમે કરી શકો છો। પછી આપણે એની ઉપર તલ છે તે આવી રીતના સ્પ્રિંકલ કરીશું। બેટરને આપણે હલાવી અને સ્પૂનમાં લઈ અને આપણે સાવ નાના નાના આપણે ઉત્તાપમ ઉતારીએ તે રીતનું રેડી કરવાનું છે। આને બહુ પતલું કરવાનું હોતું નથી। આપણે નોનસ્ટિક પેન છે એટલે આની ઉપર આપણે નાના નાના 3 થી 4 આવી રીતના રેડી કરી લેશું। ફરીથી આપણે આની ચારે બાજુ છે તે ઘી એડ કરીશું ઉપર અને સાઈડમાંય આપણે ઘી એડ કરીશું। અને આની ઉપર આપણે તલ છે તે આવી રીતના સ્પ્રિંકલ કરીશું। આ એક હેલ્ધી નાસ્તો છે, બ્રેકફાસ્ટ છે। આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે। ચારે બાજુથી થોડુંક શેકાવા આવે પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું।
2 મિનિટ થઈ છે. આપણા નીચેથી સરસ લાઇટ બ્રાઉન શેકાઈ ગયા છે. આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તમે જો અહીંયા રેગ્યુલર ખાતા હોય તો તમે અહીંયા લીલી ડુંગળી, લીલું લસણ છે તેનો પણ યુઝ કરી શકો છો. આપણે આને પણ સરસ રીતે ચારે બાજુથી શેકી લેવાનું છે. તમે આમાં ઘીનો યુઝ સારો કરશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. નીચેથી આપણે સેજ ક્રિસ્પી શેકવાના છે. તમે જોઈ શકો છો આપણા નીચેથી એકદમ ક્રિસ્પી મસ્ત શેકાઈ ગયા છે. હવે આપણે આ જે ઉપરનું ફર્સ્ટ હતું એની સેજ આપણે લાઇટ બ્રાઉન કલર આવવા દેશું. આપણો એક હેલ્ધી બ્રેકફાસ્ટ રેડી થાય છે. ઝટપટ બની જતો નાસ્તો છે. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આપણે આ ગરમ ગરમ ઉપર થોડું આવી રીતના ઘી લગાડીશું. આપણે મેથીના ઢેબરા ને એવું બધું તો બહુ ખાધું. એક વખત આવી રીતના ગરમા ગરમ ચમચમિયા બનાવવાની ટ્રાય કરજો અને સર્વ કરજો. તમારા ઘરનાને નાનાથી મોટાને બધાને જરૂરથી ભાવશે. તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. થેન્ક યુ.